હવામાન વિભાગની આગાહી પ્રમાણે બિપરજોય વાવાઝોડું તેની દિશામાં આગળ વધી રહ્યું છે અને સતત આ વાવાઝોડા ઉપર હવામાન વિભાગની સરકારની અને સાથે કેન્દ્ર સરકારની પણ નજર છે, કારણ કે ગુજરાતમાં આ વાવાઝોડાના કારણે તારાજી સર્જાવાની શક્યતાઓ સેવાઈ રહેલી છે, જેના માટે સરકાર દ્વારા વ્યવસ્થાઓ જે છે તે કરવામાં આવી છે અને TV9 પણ સતત આપને અપડેટ આપી રહ્યું છે કે આ વાવાઝોડું કઈ દિશામાં આગળ વધી રહ્યું છે અને કઈ જગ્યા ઉપર જઈને આ વાવાઝોડું લેન્ડફોલ થશે, ટકરાશે અને પરિસ્થિતિ શું સર્જાશે। વધુ એકવાર TV9 આપને અહીંયા અપડેટ આપી રહ્યું છે। આ સ્ક્રીન ઉપરથી અહીંયા જોઈ શકાય છે આ અરબી સમુદ્રનો એરિયા કે જ્યાં આ હાલ આ વાવાઝોડું અહીંયા જે છે ત્યાંથી 5 કિલોમીટરની ઝડપે પ્રતિ કલાકે આગળ વધી રહ્યું છે અને જે પ્રમાણે છેલ્લો જે આંકડો મળી રહ્યો છે તે પ્રમાણે વાત કરવામાં આવે તો આ વાવાઝોડું હાલ દ્વારકા બાજુ જે છે તે નજીક માનવામાં આવી રહ્યું છે, નલિયા બાજુ નજીક માનવામાં આવી રહ્યું છે, જેમાં દ્વારકાથી આ જે વાવાઝોડું જે છે તે 300 કિલોમીટર દૂર જે છે તે મનાઈ રહ્યું છે। સાથે જખૌથી ખાસ કરીને જખૌ જ્યાં આ વાવાઝોડું ટકરાવાનું છે તે જગ્યાથી 290 કિલોમીટર દૂર આ વાવાઝોડું છે। નલિયાથી 310 કિલોમીટર દૂર આ વાવાઝોડું દરિયામાં છે અને પોરબંદરથી તેની દૂરી જે છે તે 350 કિલોમીટર થઈ છે, એટલે કે પોરબંદરથી આ વાવાઝોડું દૂર ગયું છે, જ્યારે જખૌ જ્યાં આ લેન્ડફોલ થવાનું છે ત્યાં સૌથી વધારે નજદીક આ વાવાઝોડું હાલ 290 કિલોમીટર ઉપર પહોંચ્યું છે અને આ વાવાઝોડું તેની દિશામાં અહીંયા જોઈ શકાય છે કે આગળ વધી રહ્યું છે। 14 તારીખે હવામાન વિભાગ દ્વારા કહેવામાં આવ્યું હતું કે આ વાવાઝોડાના કારણે કચ્છનો વિસ્તાર જે છે સાથે દેવભૂમિ દ્વારકા છે, જામનગર છે, પોરબંદર છે તે જગ્યા ઉપર ભારેથી અતિ ભારે વરસાદ રહેશે અને તે પ્રકારનો માહોલ પણ તે વિસ્તારોમાં જોવા મળી રહ્યો છે અને 15મી સાંજે આ વાવાઝોડું જખૌ બાજુ છે તે લેન્ડફોલ થવાનું છે, ટકરાવાનું છે। શરૂઆતમાં 15 જૂને બપોરે આ વાવાઝોડું ટકરાવાનું હતું, પરંતુ ગત રોજ હવામાન વિભાગની આગાહી પ્રમાણે તેમના જણાવ્યા પ્રમાણે આ વાવાઝોડું 15 જૂને ટકરાશે, જેના કારણે આ તમામ વિસ્તાર ઉપર અહીંયા જોઈ શકાય છે કે આ કચ્છનો એરિયા, આ જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, મોરબી, આ જે વિસ્તાર જે છે દરિયાઈ પટ્ટો જે છે જ્યાં ભારે પવનો ફૂંકાશે, ભારેથી અતિ ભારે વરસાદ રહેશે અને તે બાદ જ્યારે આ વાવાઝોડું ટકરાઈને આગળ જશે ત્યારે 16 તારીખે પણ તેની ઇફેક્ટ જોવા મળશે, જ્યાં ઉત્તર ગુજરાતનો જે વિસ્તાર છે, અમદાવાદ જે છે ત્યાં પણ વરસાદી માહોલ રહેશે, થંડરસ્ટોર્મ એક્ટિવિટી રહેશે અને પવનો ફૂંકાશે, વાદળછાયું વાતાવરણ પણ રહેશે। આ પ્રમાણેની આગાહી કરવામાં આવી છે ને જો આ વાવાઝોડાની વાત કરવામાં આવે તો ગત રોજ જે છે આ વાવાઝોડું થોડુંક જે છે દૂર ગયું હતું, પરંતુ ફરી એકવાર આ વાવાઝોડું તેની દિશામાં આગળ વધ્યું, એટલે કે દરિયાની અંદર આ વાવાઝોડું હલચલ કરી રહ્યું છે। પૂર્વ પશ્ચિમ તરફ થોડુંક સામાન્ય જે છે તે ખસી રહ્યું છે, પરંતુ તેની દિશા જોઈ શકાય છે આ દિશા તરફ જ્યાં લેન્ડફોલ થવાનું છે ત્યાં આગળ વધી રહ્યું છે। આ તમામ પરિસ્થિતિ વચ્ચે આ જે કોસ્ટલ વિસ્તાર જે છે કે જ્યાં પશ્ચિમ રેલવે દ્વારા વાહન વ્યવહાર જે છે તે બંધ કરવામાં આવ્યો છે, HT દ્વારા પણ વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો છે અને HT દ્વારા લાઈવ GPS ટ્રેકિંગ કરીને આ કોસ્ટલ વિસ્તારોમાં બસ જતી અટકાવવાની પણ કામગીરી શરૂ કરી દેવામાં આવી છે, જેથી કરીને મુસાફરો મુશ્કેલીમાં ના મુકાય, હાલાકીમાં ના મુકાય। સાથે જ 108ની મદદ લેવામાં આવી રહી છે કે જ્યાં 15 થી 20 એમ્બ્યુલન્સ અહીંયા ખડેપગ કરી દેવામાં આવી છે। NDRFની ટીમ હોય કે પછી અન્ય ટુકડીઓની મદદ હોય, તમામની મદદ લઈને સરકાર દ્વારા એક પ્રોપર વ્યવસ્થા કરવામાં આવી છે અને આખો ઘેરાવ જોઈ શકાય છે। આ વાવાઝોડાનો પવનની ગતિ જોઈ શકાય છે કે જે વાવાઝોડું દરિયામાં તો છે જ, પરંતુ તેની ઇફેક્ટ આ ગુજરાતના કોસ્ટલ વિસ્તારમાં જોવા મળી રહી છે અને તેના માટે સરકાર સીધી રીતે આ વાવાઝોડા પર નજર રાખી રહ્યું છે અને PMO વિભાગ, વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ સીધી માહિતી આ વાવાઝોડાને લઈને મેળવી રહ્યા છે। ગંભીર બાબત છે અને ગંભીર બાબતની સામે તેટલી જ વ્યવસ્થા કરવામાં આવી છે, જેથી કરીને તાવતે સમય જે પ્રકારે તારાજી સર્જાઈ હતી તે પ્રકારની તારાજી। તો આખરે હવે આ તમામ બાબતોને લઈને સ્પષ્ટ છે કે ગુરુવારે સાંજે જખૌ પાસે આ વાવાઝોડું ટકરાઈ શકે છે। હવામાન વિભાગે શક્યતા વ્યક્ત કરી છે, તેને લઈને તંત્ર પણ સજ્જ છે।